ભક્તિ સુરત સમિતિ દ્વારા નૃત્ય નાટિકા, લેખક શ્રી વૈભવ દેસાઈ અને બિનિતા શાહ, દિગ્દર્શન ગીત સંગીત સંકલન વૈભવ દેસાઈ, અભિનય સંજય પરમાર, સંશોધન પરિકલ્પના પ્રજ્ઞાબેન વશી, હિરલ બલાસરા, ડોક્ટર અંકિતા રાજ્યગુરુ, રેશમા નાગર, બિનિતા શાહ, નૃત્યાંકન બિનિતા શાહ, રાજવી દેસાઈ, વૈભવી ભાટગરા, સન્નિવેશ ચેતન કણિયા, સહ અભિનય મુકુંદ કિનખાબવાડા, જય રૂવાડા, મંચજીવ મેહુલ મર્ચન્ટ, વૈભવી ભાટગરા, રાજવી દેસાઈ, જીનલ પટેલ, મહેક નાયક, ધ્યાની નાયક, બિનિતા શાહ, પ્રકાશ સંયોજન મિતુલ હરીશ લુહાર, પરામર્શક જય રૂવાડા, ડિજિટલ કમ્પોઝ અને સ્થિર ચિત્રણ ડોક્ટર વિદુર ગોટાવાડા. જ્યારે જ્યારે દરેક મનુષ્ય પોતાની અંદર એક મંદિરનું નિર્માણ કરશે, ત્યારે આ રાષ્ટ્ર સ્વયં એક અનંત અડગ મંદિર બની જશે અને ત્યારે ફેલાશે આસ્થા, આશા અને વિશ્વાસનો અનંત અવિરત પ્રકાશ. પ્રસ્તુત છે અનંત યાત્રા નામે સોમનાથ. સ્વાગતમ. સંસ્કાર ભારતી સુરત શહેર આપ સૌ સુપ્ન રસિકજનોનું સ્વાગત કરે છે અને સહર્ષ પ્રસ્તુત કરે છે અનંત યાત્રા નામે સોમનાથ. આ ભૂમિ, આ ધરતી માત્ર જમીન નથી. આ છે ઋષિ મુનિઓની તપસ્યા, આ છે ધર્મનો વિશ્વાસ, આ છે સંસ્કૃતિનો શ્વાસ, આ છે ભારત. એ ભારત જ્યાં માટી પણ શૂરવીરોને જન્માવે, સંતો મહાત્માઓની વાણી માનવતાનો માર્ગ બતાવે. આ છે એ ભારત જેનું મસ્તક હિમાલય જેટલું ઊંચું, જેના હૃદયમાં ગંગા યમુના જેવી નિર્મળતા વહે. આ છે વીરતાની, વિશ્વાસની, સ્વાભિમાનની પવિત્ર ભૂમિ ભારત. અને એ ભારતમાં ધબકતું મારું, તમારું, આપણા સૌનું ગુજરાત. અને આ ગુજરાતની પવિત્ર ધરતી પર સમુદ્ર કિનારાની લહેરો, વાતા પવનમાં મહેકતી સુવાસ સમો અડગ ઉભો છું હું સોમનાથ. સોમનાથ મંદિર આસ્થા, વિશ્વાસ અને સંસ્કૃતિનું અમૂલ્ય હૃદય. શૂન્યથી સર્જન, વિસર્જન, ફરી સર્જન, ફરી શૂન્યમાં એકાકાર થનાર ઓમકારમાં લીન શિવ. એક સમય હતો જ્યારે ચંદ્રએ ભગવાન શિવની તપસ્યા કરી અને અહીં જ્યોતિર્લિંગ સ્થાપ્યું અને શિવની કૃપાથી થયો મારો જન્મ. નામ પડ્યું સોમનાથ મંદિર. સોમ એટલે ચંદ્રમા અને નાથ એટલે પ્રભુ શિવ. આસ્થા અને આશાનો પ્રકાશ સદીઓથી આ ધરતી ઉપર ઝળહળતો રહ્યો છે. અહીં ભક્તિનો શંખનાદ ગુંજે છે. અહીં શ્રદ્ધાની ઘંટ ધ્વનિ સમયને પણ થંભાવી દે છે. અહીં મૃત્યુ ઉપર પણ વિજય બને એવા વસે છે મૃત્યુંજય.
त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्युर्मुखीयमामृतात् ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्युर्मुखीयमामृतात् त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्युर्मुखीयमामृतात् ॐ नमः शिवाय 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 ઉદ્વંશ ક્યારેય શક્ય નથી. સમયે અનેક વાર પરીક્ષા લીધી, જ્યાં દરેક પગલું ભક્તિને સ્પર્શે, દરેક પ્રાર્થના આશાનો નવદીપ પ્રગટાવે, ત્યાં સર્જન હોય, વિસર્જન ક્યારેય નહીં. આ સાગરના મોજાઓ સાક્ષી છે કે કેટલાય આક્રમણો પછી પણ આ મંદિરનો વિશ્વાસ કદી ડગમગ્યો નથી. કારણ કે આ માત્ર મંદિર નથી, આ છે આસ્થા, આશા, વિશ્વાસનો અનંત અવિરત પ્રકાશ. જ્યાં પ્રભુ છે ત્યાં શક્તિ છે, જ્યાં શક્તિ છે ત્યાં સર્જન છે, અને હું ફરી જીવંત બન્યો. હું માત્ર પથ્થર નથી, એક જીવંત પુરુષ સમૂહ મંદિર છું. પાદશીલા એ મારા પગ છે, ગર્ભગૃહનું મધ્યસ્થાન એ મારી નાભી છે. દીપક એ નેત્ર છે, પ્રભુની પ્રતિમા એ મારું હૃદય છે. મંદિરના સ્તંભ મારા હાથ છે. શિખર એ માથું છે, ઘંટ એ ધબકાર છે,
ધ્વજ એ આત્મા છે. દેહો દેવાલય. મનુષ્યનું શરીર પણ ભગવાનનું મંદિર છે. આમ સર્જાય છે મંદિર, શિવાલય. શિવના કેટલાય નામો છે: મહાદેવ, શંકર, ભોળાનાથ, ત્ર્યંબક, નીલકંઠ, પશુપતિ, ભૈરવ, રુદ્ર, દેવાધિદેવ, અર્ધનારીશ્વર, દિગંબર, નટરાજ, શિવ. આ નામથી યાદ આવે છે એક શ્લોક: હે જગદીશ, હે સમગ્ર જગતના સ્વામી, હે સુધીશ, જ્ઞાનના અધિપતિ, હે ભવેશ, આ સૃષ્ટિના કર્તા, હે વિભુ, સર્વત્ર વ્યાપક પ્રભુ, હે પરમેશ્વર, સર્વથી મહાન, હે પરાત્પર, બધાથી પણ પરમ, હે પવિત્ર પિતા, સમગ્ર જગતના કરુણામય પિતા, હું તમારા ચરણોમાં નમન કરું છું. હું અશક્ત છું, ક્યારેક ભટકેલો છું. મારી બુદ્ધિ અને શક્તિ બંને નબળી પડી ગઈ છે. હે પ્રભુ, આ દુઃખ અને તાપથી પીડિત જનને આ સંસાર સાગરમાંથી પાર ઉતારો. અમારો ઉદ્ધાર કરો. હે મહાદેવ, સદીઓથી હું તમારી સામે ઊભો છું. મારા પથ્થરોમાં અનંત પ્રાર્થનાઓના નિશાન છે. મારી સીડીઓ પર હજારો આંસુઓ પડ્યા છે. લોકો આવે છે, માથું ઝુકાવે છે, તમને પોકારે છે, પણ ક્યારેક હું વિચારું છું, આ બધું શું તમે સાંભળો છો? હે મંદિર, તારા પથ્થરો નિર્જીવ નથી. દરેક આંસુ, દરેક પ્રાર્થના તારા દિવાલોમાં સ્પંદન બનીને જીવંત રહે છે. અને જ્યાં શ્રદ્ધાનું સ્પંદન હોય ત્યાં હું હાજર જ હોઉં ને.
હે નાથ, જ્યારે ભક્તો આવે છે ત્યારે તેમની આંખોમાં આશા હોય છે. કોઈ દુઃખ લઈને આવે છે, કોઈ તૂટેલા સપના લઈને આવે છે. તેઓ મારી સીડીઓ ઉપર બેસીને રડે છે અને હું કંઈ કરી નથી શકતો. ક્યારેક મને લાગે છે કે શું હું ફક્ત પથ્થર જ છું? ના મંદિર, તું પથ્થર નથી. તું તો માનવના દુઃખનો સાક્ષી છે. તું એ સ્થાન છે જ્યાં માનવ પોતાની નબળાઈ સ્વીકારી શકે છે પણ દુનિયા સામે મજબૂત બને છે. માનવ જાત માટે શાંત અને સુસ્વસ્થ બનવાનો શું આ ઉત્તમ માર્ગ નથી? હા મહાદેવ, હા. કદાચ સદીઓ પહેલા જ્યારે મારું સર્જન થયું ત્યારે દરેક શિલ્પમાં પ્રેમ હતો, દરેક સ્તંભમાં શ્રદ્ધા હતી. મહાદેવ, યાદ છે ને? શિલ્પકારો જ્યારે મને સર્જી રહ્યા હતા ત્યારે એમની આંખોમાં શ્રદ્ધા અને પ્રેમની વિનાશરૂપી અશ્રુઓ વહેતા હતા. હાથોમાં સૂર્ય સમૂહ કડાકીય તેજ, એક આકાર, એક સર્જન. અને હા, મને દરેક સ્પર્શ યાદ છે. જ્યારે જ્યારે પ્રથમ પથ્થર મુકાયો હતો ત્યારે માત્ર ઇમારત નહોતી ઊભી થતી, એક સંસ્કૃતિ જન્મ લઈ રહી હતી. તે દિવસથી તું માત્ર દિવાલોનું બંધારણ નથી, તું તો શ્રદ્ધાનો જીવંત શ્વાસ છે. હે શિવ શંકર, સદીઓથી હું અહીં ઊભો છું. રાજાઓ આવ્યા, સામ્રાજ્યો ગયા, સમય બદલાયો, પણ એક વસ્તુ ક્યારેય બદલાઈ નથી. ભક્ત જ્યારે માથું ઝુકાવે છે ત્યારે એની આંખોમાં હજી પણ એ જ શ્રદ્ધા હોય છે. એ જ તો મંદિરનું મહાત્મ્ય છે. સમય બદલાય છે, માનવ બદલાય છે, દુનિયા બદલાય છે, પણ શ્રદ્ધા સદાય અવિનાશી રહે છે. તું માર્ગ છે, મંઝિલ નહીં. તારા દરવાજા પરથી પસાર થઈને અગણિત આત્માઓ પોતાની અંદરનો પ્રકાશ શોધે છે. પથ્થરો તૂટી શકે, દિવાલો ધરાશાયી થઈ શકે, પણ માનવના હૃદયમાં જે મંદિર છે એ ક્યારેય તૂટતું નથી. મંદિરનું સાચું અસ્તિત્વ પથ્થરમાં નહીં, શ્રદ્ધામાં વસે છે. વિશ્વાસમાં વસે છે. મન, હૃદય અને આત્માના કણ કણમાં વસે છે. હું માત્ર મંદિર નથી, હું છું આસ્થાનો શ્વાસ, સંવેદનાનો આકાર. શિવ માત્ર શિવ નથી, તે છે સર્જન, વિસર્જન અને શૂન્યથી નીકળેલી યાત્રાનો નિરાકાર કોઈ આકાર. આકાર એટલે શિવ, શિવ એટલે સોમનાથ, અનંત યાત્રા નામે સોમનાથ. હર હર સોમનાથ મહાદેવ, હર હર સોમનાથ મહાદેવ, હર હર સોમનાથ મહાદેવ, હર હર સોમનાથ મહાદેવ. ગુંજે ભારતનો ગૌરવ દેવ, સોમનાથ જય જય મહાદેવ. પ્રભાસ તટે પ્રગટ્યો પ્રકાશ, હર હર સોમનાથ મહાદેવ. સંસ્કાર ભારતીના સ્વરે ગાયે સંસ્કૃતિની શાન. વેદોની વાણી સમૂહે ભારત ભૂમિનું અભિગાન. પ્રભાસોત્સવના પાવન પળમાં દીપે
શ્રદ્ધાનો જસ દિશા દિશા ગુંજે જયકાર શિવ શક્તિનું ગૌરવ ગાન જય સોમનાથ મહાદેવ ગુંજે ભારતના ગૌરવ દેવ પ્રભાસ તટે પ્રગટ્યો પ્રકાશ હર હર સોમનાથ મહાદેવ ચંદે રચ્યું આ પવિત્ર ધામ શશિધર શંભુના ચરણ યુગ યુગ થી અડગાડી ખમ તેજસ્વી આ શિવ કરણ આસ્થા શાનારણ્યે ઝળહળ ભક્તિનો પ્રવાહ ભારત ભૂમિ ગાયે ગૌરવ ગાથા મહાદેવનો અખંડ પ્રભાવ જય સોમનાથ મહાદેવ જય ભારતીય ગૌરવ દેવ પ્રભાસ તટે રગડ્યો પ્રકાશ હર હર સોમનાથ મહાદેવ આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.